जय माताजी। आज આપણે બનાવીશું ગુલાબ જામુ। તેના માટે જોઈશે ખાંડ, મિલ્ક પાવડર, દૂધ અને મેદાનો લોટ, ઘી, કેસર અને બેકિંગ પાવડર, બેકિંગ સોડા। સૌ પ્રથમ આપણે ચાસણી બનાવીશું। તેના માટે ખાંડ લઈ લઈશું એક તપેલીમાં અને ખાંડ ડૂબે તેટલું પાણી નાખીશું। ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું અને એને ગરમ કરીશું। ગેસની આંચ ફાસ્ટ કરી દઈશું। અને ખાલી આપણે ચીકણી કરવાની છે, તાર નથી કરવાના। ચાસણી ચીકણી થાય ત્યાં સુધી એને ઉકાળવાની છે। હવે એમાં કેસર નાખી દઈશું। ખાંડ ઓગળી ગઈ છે, હવે એને ઉકળવા દઈશું। હવે એને બાજુના ગેસમાં ઉકળવા મૂકી દઈશું અને આપણે માવો, દૂધ અને માવાને શેકીશું। બાજુના ગેસ ઉપર મૂકી છે ઉકળવા, એને વચ્ચે વચ્ચે આપણે ચેક કરશું ત્યાં સુધી આપણે દૂધ અને માવાને શેકીશું। 1.5 કપ જેટલું દૂધ છે, એને ગરમ કરીશું। દૂધ ગરમ થઈ ગયું છે, હવે 2 ચમચી જેટલું ઘી નાખી દઈશું। ઘી અને દૂધ ગરમ થાય થઈ ગયું છે, હવે આપણે એના અંદર મિલ્ક પાવડર નાખી દઈશું। 60 ગ્રામ જેટલો છે। હવે માવો જેવું ના થાય ત્યાં સુધી એને ફેરવવાનું, જાડું કટ થઈ જાય ત્યાં સુધી। વચ્ચે વચ્ચે આપણે ચાસણીને પણ ચેક કરતા રહેવાનું।
ચાસણી ચેક કરીશું. હજુ વાર છે. ઘટ થવા માંડ્યું છે. જો હજુ પણ ઘટ કરવાનું છે આપણે, માવા જેવું થઈ જશે. વચમાં આપણે ચેક કરતા રહીશું ચાસણીને પણ, કે તાર ના થઈ જાય. જુવાર છે. જો હા મંડ્યું છે. હજુ થોડુંક ઘટ થવા દઈશું. થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી દઈશું. આવું કરવાનું માવા જેવું. હવે ગેસની આંચ બંધ કરી દઈશું. હવે એક બાઉલમાં કાઢી દઈશું માવો અને ઠંડો થવા દઈશું. હવે આ મિક્સરને ઠંડુ થવા દઈશું થોડી વાર માટે. એટલામાં ચાસણી ચેક કરી લઈશું. હા, હવે ચાસણી ચેક કરી લઈશું. કરે છે એક બાજુ. જો ચીકણી કરવાની છે, તાર નથી કરવાની. તો ચીકણી થઈ ગઈ છે આપણી, એટલે ગેસ બંધ કરી દઈશું. મિક્સર ઠંડુ થઈ ગયું છે. હવે એમાં આપણે મેદાનો લોટ નાખીશું. 1 ચમચી અને 2 ચમચી જેટલો નાખીશું. પછી જરૂર પડે તો નાખીશું. અને બેકિંગ પાવડર, સોડા અને એને મિક્સ કરીશું. જેમ લાગે એમ નાખવાનું. હજી 1 ચમચી જોઈશે. જેમ લાગે એમ નાખવાનું. જરૂર પૂરતો જ મેદાનો લોટ નાખવાનો, બહુ નહીં નાખવાનો. એને આ રીતે મસળી દેવાનું. એવું લાગે કે આપણે નાખવા જેવો છે તો નાખવાનું. આ થઈ ગયો છે બરાબર. હવે એને બરાબર મસળવાનો. માવો મસળીને રેડી કરી દીધો છે. હવે આપણે એના બોલ્સ વાળીશું. સર્વપ્રથમ ઘી લઈ લેવાનું હાથ ઉપર. ને નાના જ વારવાના, કેમ કે આપણે તરીશું. અને ક્રેક ના હોવી જોઈએ. જો ક્રેક લાગે તો દબાઈને કરી દેવું.
પણ ગુલાબજાંબુ ક્રેક ના હોવી જોઈએ, નહીં તો આપણું ગુલાબજાંબુ ફાટી જશે. જો જો મૂકી દઈશું. એવી રીતે બધાય બોલ્સ વાળી દેવાના. માવાના બોલ્સ બનાવીને રેડી કરી દીધા છે. જો જરા પણ ક્યાંય ક્રેક નથી, એવા ગોળ ગોળ વારવાના બોલ્સ. આ 60 ગ્રામ લોટ મિલ્ક પાવડર હતો એમાંથી બનાવે છે. 3 ચમચી મેદાનો લોટ યુઝ થયો છે. જો આટલા પ્લેટ ભરીને આપણે થયા છે. હવે આને તેલમાં તળીશું. તે માટે ગેસ પર તેલ મૂકી દઈશું. હવે તળીશું ધીમી આંચ પર. હા, બરાબર ગેસ છે આપણો, ધીમો ધીમો. પહેલાં 3 નાખીને તળી જોઈશું. બરાબર છે આપણી ગેસની આંચ. હવે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. આ 3 તળીને પછી બીજા તળીશું. તેલની આંચ જોવી પડે ને, પછી બહુ ફાસ્ટ હોય તો બહારથી જ બ્રાઉન થઈ જાય ને અંદરથી આપણે જાંબુ હપારી તળાય ને. આ રીતે ધીમે ધીમે ફેરવીને તળવાના. લાઇટ બ્રાઉન થવા દેવાના. મીડિયમ જ રાખવાની આંચ, બહુ ફાસ્ટ નહીં થઈ જવા દેવાની. જો થઈ ગયા છે. હવે આપણે જો ક્યાંય ક્રેક નથી પડી અને સરસ તરાઈ ગયા છે આપણા. હવે એક બાઉલમાં કાઢી લઈશું અને બીજા બધા બોલ્સને તળી લઈશું. આજ ધીમી જ રાખવાની, ફાસ્ટ નહીં કરવાની. થોડા થોડા પણ તળી શકો છો, પણ આપણે કઢાઈમાં જેટલા તરાય એટલા જ તરાય. બસ ધીમે ધીમે તળી લઈશું. તરાઈને રેડી થઈ ગયા છે જો ગુલાબજાંબુ આપણા. હવે આમાં ચાસણી જ નાખી દઈશું, કેમ કે આપણે ચાસણી માટે તપેલી એ છે એટલે બાટકો થોડો પહોળો છે એમાં તો સરસ. હવે 2 કલાક માટે એને મૂકી દઈશું, ચાસણી ચૂસાવા દઈશું. એટલે આપણા જાંબુ ચાસણી પીને સરસ ફૂલીને મોટા થઈ જશે. 2 કલાક માટે ઢાંકીને મૂકી રાખ્યા હતા. હવે આપણે ચેક કરીશું કે આપણા ગુલાબજાંબુ ચાસણીમાં કેવા થઈ ગયા છે. જો ફૂલીને કેવા સરસ થઈ ગયા છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું અને સર્વ કરીશું. સાઠ ગ્રામ પાવડર હતો એમાંથી આપણે આ 19 નંગ ગુલાબજાંબુ બન્યા છે. ઘરના ચોખ્ખા હલવાઈના તા બને એવા. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ બને છે. અને પછી મને કોમેન્ટમાં કહેજો. જો રેડી થઈ ગયા છે આપણા ગુલાબજાંબુ. કેવા સરસ લાગે છે. તમે બનાવજો ઘરે અને મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કહેજો કે કેવા બન્યા હતા ગુલાબજાંબુ. જો કેવા સરસ છે.